नमस्कार मित्रों, गुड मॉर्निंग। पाठ नंबर 10 ना आ प्रकरण में आपनु स्वागत छे। અહીં આપણે હવે લેન્સની જુદી જુદી આકૃતિઓ વિશે માહિતી મેળવશું। જેવી રીતે અંતર્ગોળ હરિસન આકૃતિઓ હતી એવી રીતે અહીંયા બહિર્ગોળ લેન્સની આકૃતિ છે। ગઈકાલના લેક્ચરની અંદર આપણે જોયું કે તેમાં વસ્તુનું સ્થાન, પ્રતિબિંબનું સ્થાન, પ્રતિબિંબનો પ્રકાર અને પ્રતિબિંબનું પરિમાણ કઈ જગ્યાએ મળે છે। આજે હવે पहली आकृति आपणे दोरता नथी, कारण के तेनी अंदर मुख्य केन्द्रनी व्याख्या में जे दोरी थी ई प्रकारनी आकृति छे के समांतर प्रकाशना किरणो नीथी आवे, लेन्सनी अंदर वक्री भवन पामे अने अहीं आगळ भेगा थाय, एफ उपर भेगा थाय, एटले ई आपणे दोरता नथी। पण अत्यारे आपणे आकृति नंबर 2 आपणे जेवी रीते परिसमा करता था ई ज रीते आमां करवानुं छे। વસ્તુનું સ્થાન, પ્રતિબિંબનું સ્થાન, પ્રતિબિંબનો પ્રકાર અને પ્રતિબિંબનું પરિમાણ એ આપણે પહેલા લખી નાખવાનું છે અને ત્યારબાદ પછી આપણે આકૃતિ દોરવાની છે। અહીંયા આગળ વચ્ચોવચ ઓપ્ટિકલ સેન્ટર હોય છે, એટલે ઓપ્ટિકલ સેન્ટર પહેલા બતાવી દેવાનું, કારણ કે આપણું કિરણ 3 છે એની અંદરથી પસાર થશે। બધી આકૃતિની અંદર અહીંયા વચ્ચોવચ ઓપ્ટિકલ સેન્ટર છે એ બતાવી દેવાનું। તો આકૃતિ નંબર 2 છે, વસ્તુનું સ્થાન છે એ સી થી દૂર છે, એટલે કે 2F થી દૂર છે। તો આપણે અહીંયા આગળ ક્યાંક બતાવી દેવાની વસ્તુને 2F થી દૂર, 2F હજી આપણે દોર્યું નથી, હમણાં આપણે દોરવાનું નથી, બરાબર। આ આકૃતિ દોરવામાં આપણે ધ્યાન એ રાખવાનું કે કિરણ નંબર 3 છે એ આપણે પહેલા દોરવાનું થશે। કિરણ નંબર 3 નો ગુણધર્મ આપણે જાણીએ છીએ, કિરણ નંબર 3 છે એ વસ્તુની ટોચ અને ઓપ્ટિકલ સેન્ટર એની અંદરથી પસાર થશે, એટલે અહીં વસ્તુની ટોચમાંથી સીધું ઓપ્ટિકલ સેન્ટરમાંથી લઈને સીધે સીધું જવા દે, તીર ખાસ દોરવા, કારણ કે ક્યાંથી આવ્યું, કઈ જગ્યાએ ગયું, દિશા જે જાણી શકાય। ત્યાર પછી કિરણ નંબર 1, કિરણ નંબર 1 છે એનો ગુણધર્મ આપણે જાણીએ છીએ, બરાબર। કિરણ નંબર 1 મુખ્ય અક્ષને સમાંતર અરીસાની લેન્સ ઉપર આપાત થાય છે, લેન્સમાંથી વક્રીભવન પામીને એફ માંથી પસાર થાય। એફ આપણે દોર્યું નથી, પણ જે જગ્યાએ ફૂટપટ્ટી તમે રાખો એ જગ્યાએ જ્યાં એફ બનાવો હોય ને બને ખરું, બરોબર। તો આપણે નાનું પ્રતિબિંબ મેળવવાનું છે એટલે બહુ દૂર નહીં રાખવાની, ફૂટપટ્ટી આવી રીતે રાખવાની, બંને કિરણો જ્યાં છેદે ને આપણું પ્રતિબિંબ પડે છે અને આ જ કિરણ જ્યાંથી પસાર થયું એને આપણે એફ કહીએ છીએ। બંને કિરણો જ્યાં છેદે ત્યાં પ્રતિબિંબ, એટલે બંને કિરણો છે અહીંયા આગળ છેદી ગયા, ત્યાં આગળ છેદી ગયા એટલે ન્યા એ વસ્તુ છે એનું પ્રતિબિંબ પડે છે। પ્રતિબિંબની આપણને ખબર છે, બીજી આકૃતિમાં પ્રતિબિંબ હંમેશા નાનું હોય છે વસ્તુ કરતા, એટલે અહીંયા એ પ્રાઇમ અને અહીંયા બી પ્રાઇમ આ વસ્તુ છે, અહીંયા કોઈ પણ જગ્યાએ આપણે 2F લખી નાખવાનું, બરોબર છે, આપણને ખ્યાલ આવે અહીંયા 2F લખી નાખવાનું। 1 અને 2 આ બાજુવાળા 1 છે, આ બાજુવાળા 2 છે, એટલે વસ્તુ ક્યાં મૂકી છે તો કે F1 2F1 થી દૂર, પ્રતિબિંબ ક્યાં મળ્યું, એફ અને 2F ની વચ્ચે, કેવું મળ્યું તો કે નાનું, વાસ્તવિક ઉલટું અને નાનું પ્રતિબિંબ। તો આ છે આપણી આકૃતિ નંબર 2 છે। હવે આપણી આકૃતિ નંબર 3 આવી, આકૃતિ નંબર 3 છે એમાં વસ્તુ 2F ઉપર, પ્રતિબિંબ 2F ઉપર, આની અંદર આપણે એક માપી લેવાનું કે ધારો કે આપણે આવી રીતે આમ ફૂટપટ્ટી રાખી છે, બરોબર છે, તો અહીંયા 12 સેન્ટીમીટર આવે છે, ધારો કે હું અહીંયા આગળ 12 સેન્ટીમીટરે 2F લઉં, તો અહીંયા આગળ 12 સેન્ટીમીટરે મારે 2F લેવું પડે, તો 6 સેન્ટીમીટરે અહીંયા એફ લેવું પડે, બરોબર છે। એફ હમણાં આપણે લેશું નહીં, લઈએ તો તે વસ્તુ પ્રતિબિંબ તો ત્યાં જ મળશે, હમણાં આપણે લેવું નથી,
ટપકું કરી રાખ્યું લેવું નથી. વસ્તુ આપણે ત્રણ નંબરની આકૃતિમાં જેવડી વસ્તુ એવડું જ પ્રતિબિંબ, એટલે અહીંયા ટુ એફ ઉપર આપણે વસ્તુને મૂકશું, ટુ એફ ઉપર આપણે વસ્તુને મૂકશું જેવડી વસ્તુ છે એવડું જ પ્રતિબિંબ મળશે. અહીંયા હું ચાર સેન્ટીમીટરની વસ્તુ દોરું છું, ચાર સેન્ટીમીટરની વસ્તુ, એટલે સામે આપણને ચાર સેન્ટીમીટરનું પ્રતિબિંબ મળે એવી આપણે ગોઠવણ કરવાની. એટલે અહીંયા આગળ આપણે પહેલેથી પ્રતિબિંબ દોરી નાખીએ તોય હાલે, કેમ કે ટુ એફ ઉપર જ મળવાનું છે, ચાર સેન્ટીમીટર જ મળવાનું છે. અહીંયા આગળ એ બે કિરણો છેદે એવી ગોઠવણ કરવાની. સૌ પ્રથમ કિરણ નંબર ત્રણ, તમારે નોટમાં વાંધો નહીં આવે કારણ કે એમાં લીટી આંકેલી હોય, બે લીટીની વસ્તુ દોરી હોય તો બે લીટીનું પ્રતિબિંબ પડે તો એ તરત આઈડિયા આવી જાય છે. તો અહીંયા કિરણ નંબર ત્રણ, કિરણ નંબર ત્રણ છે એ વસ્તુની ટોચમાંથી થઈ અને ઓપ્ટિકલ સેન્ટરમાંથી પ્રતિબિંબની ટોચ સુધી સીધે સીધું લઈ જવાનું. આપણે વસ્તુની ટોચ, ઓપ્ટિકલ સેન્ટર અને પ્રતિબિંબની ટોચ, એમ સીધું કિરણ નંબર ત્રણ વસ્તુમાંથી નીકળ્યું, બરોબર, ઓપ્ટિકલ સેન્ટરમાંથી પસાર થયું કિરણ નંબર ત્રણ. હવે કિરણ નંબર એક આપણે દોરવાનું. કિરણ નંબર એકનો ગુણધર્મ આપણને ખબર છે, મુખ્ય અક્ષને સમાંતર લેન્સ ઉપર અપાત થાય વક્રીભવન પામી એફમાંથી પસાર થાય. એફમાંથી પસાર થાય તે એવી રીતે ગોઠવણી કરવાની કે અહીંયા આગળ છેદે, બરાબર, એ આપણા હાથની વાત છે કેવી રીતે કરવું. અહીંયા આગળ છેદે એવી ગોઠવણી આપણે કરવાની, સુટપટ્ટી અને પેન્સિલથી પરફેક્ટ કરવાની. એટલે વસ્તુ એ ટુ એફ ઉપર હતી, પ્રતિબિંબ એ ટુ એફ ઉપર, પણ ફેર શું, એક વન છે અને એક ટુ છે, બરાબર. વસ્તુનું નામ આપણે પાડીએ છીએ એ બી, પ્રતિબિંબનું નામ આપણે પાડીએ છીએ એ પ્રાઇમ બી પ્રાઇમ. જેવડી વસ્તુ એવડું પ્રતિબિંબ, વાસ્તવિક ઉલટું અને વસ્તુ જેવડું. આકૃતિ નંબર ત્રણ છે, આકૃતિ નંબર ત્રણ એમાં આવી રીતે આપણે દોરવાનું. હવે આપણે આકૃતિ નંબર ચાર આવે છે. આકૃતિ નંબર ચારની અંદર ખાસ ધ્યાન રાખવાનું છે કારણ કે એમાં પ્રતિબિંબ હવે મોટું પડતું જશે, ક્રમશઃ મોટું થતું જાય છે. આપણે અહીં જોયું પહેલી આકૃતિ આપણે દોરી નથી, એમાં ટપકું પડતું હતું બિંદુવત, બીજી આકૃતિમાં નાનું, આમાં જેવડું, હવે આમાં મોટું. મોટું દોરવા માટે આપણે એફ અને ટુ એફની વચ્ચે વસ્તુને રાખશું, એફ અને ટુ એફની વચ્ચે. તો ધારો કે અહીંયા આગળ આપણે વસ્તુને રાખીએ છીએ, હમણાં આપણે એફ કે ટુ એફ કંઈ લખતા નથી, આપણે અહીંયા આગળ વસ્તુને રાખીએ છીએ. વસ્તુ છે એ બને એટલી નાની દોરવાની, કેમ, તો કે પ્રતિબિંબ પછી એનું મોટું પડવાનું છે એટલે, બરાબર. અહીંયા આગળ આપણે એફ રાખી દઈએ અને અહીંયા આગળ ક્યાંક આપણે ટુ એફ રાખી દઈએ. હવે પહેલા એનું કિરણ નંબર ત્રણને આપણે પસાર કરી દઈએ. કિરણ નંબર ત્રણ છે સીધો ઓપ્ટિકલ સેન્ટરમાંથી પસાર થશે, વસ્તુની ટોચ ઓપ્ટિકલ સેન્ટર, અને ડાયરેક્ટ આવી રીતે કિરણ નંબર ત્રણ છે એ પસાર થશે. હવે કિરણ નંબર એક, કિરણ નંબર એકનો ગુણધર્મ આપણે જાણીએ છીએ, મુખ્ય અક્ષને સમાંતર લેન્સની ઉપર અપાત થશે, વક્રીભવન પામીને એફમાંથી પસાર થશે. એફ આપણે ક્યાંય દોર્યો નથી, દોરવાનોય નથી, કેમ, તો ક્યાંય જોવાનું, જે જગ્યાએ છેદે ને એ વસ્તુ કરતાં મોટું પડે એવી જગ્યાએ આપણે ફૂટપટ્ટી રાખી અને કિરણને છેદબિંદુ લાવી દેવાનું. તો આપણે અહીંયા આગળ કિરણને છેદબિંદુ લાવીએ તો પ્રતિબિંબ છે એ મોટું થઈ જાય તેવું આપણે દોરવું છે એવું. એટલે અહીંયા આગળ આ વસ્તુનું પ્રતિબિંબ કર્યું, વસ્તુ કરતાં મોટું કર્યું, એ પ્રાઇમ બી પ્રાઇમ અહીંયાનો પ્રતિબિંબ છે. અહીંયા આગળ એ એફ છે, અહીંયા આનો એફ છે, અહીંયા આનો ટુ એફ છે. અહીંયા જે પ્રતિબિંબ પડ્યું એ પ્રતિબિંબ ટુ એફથી દૂર પડ્યું છે. આ પાછા આ બાજુના જે ટુ છે, બાજુના જે વન છે, બીજો કોઈ એમાં ફેર છે નહીં. પ્રતિબિંબ કેવું પડ્યું, તો કે પ્રતિબિંબ પડ્યું એ
वास्तविक उल्टू अने वस्तु करता मोटू प्रतिबिंब पड़ू तो आ रीते अपनी आकृति नंबर चार थी। हवे आपणे आकृति बे दोरवानी छे, आकृति पांच अने आकृति छ। एक आकृति आपणे दोरवानी छे ई छे अंतरगोळनी। हवे आपणे बीजी एक आकृति दोरी, आकृति नंबर पांच। आकृति नंबर पांच नी अंदर वस्तुनु स्थान आपणे राखशुं एफ उपर। અહીંયા આગળ કોઈ પણ જગ્યાએ વસ્તુ છે એ મૂકી દેવાની। આકૃતિ એવી છે કે એની અંદર આપણને પ્રતિબિંબ મળવાનું નથી, એટલે એમાં કોઈ ચિંતા ખાસ કરવાની છે નહીં। અહીંયા કોઈ પણ જગ્યાએ વસ્તુ મૂકી દેવાની અને એને નામ આપી દેવાનું એફ, એટલે એફ ઉપર વસ્તુ છે। હવે ત્રણ કિરણ, કિરણ નંબર એક, કિરણ નંબર બે, બે નંબરનો કોઈ દી આપણે ઉપયોગ કર્યો જ નથી, કરવાનો નથી। કિરણ નંબર ત્રણ અને કિરણ નંબર એક, ઓપ્ટિકલ સેન્ટર વસ્તુની ટોચ, ઓપ્ટિકલ સેન્ટરમાંથી વસ્તુની ટોચમાંથી આવી રીતે કિરણ નંબર ત્રણ છે એ નીકળે છે। કિરણ નંબર ત્રણને આપણે દોરી નાખ્યું, તીર ખાસ દોરવાનું રહેશે, તીર વગર માર્ગ મળતા નથી। કિરણ નંબર એક મુખ્ય અક્ષને સમાંતર લેન્સ ઉપર આપાત થાય એફમાંથી પસાર થાય વક્રીભવન પામીને। અહીંયા આગળ વક્રીભવન પામીને ક્યાંય પસાર કરવાનું છે એફમાંથી, પણ એ ક્યાંય છેદશે નહીં, ખાસ ધ્યાનમાં એ રાખવાનું, એ છેદતો નથી, એટલે બંને કિરણોમાં એકબીજાને સમાંતર જાય એવી ગોઠવણ આપણે કરવાની। કિરણ નંબર એકનો આપણે ગુણધર્મ બતાવી દીધો, ખબર? અહીંયા આગળ પ્રતિબિંબ મળતું નથી, ઘણું મોટું મળે છે। પાંચમી આકૃતિમાં આપણે જો લખ્યું તો વસ્તુનું સ્થાન એફ ઉપર, પ્રતિબિંબનું સ્થાન અનંત અંતરે, તો અનંત અંતરે આ મળે, અનંત અંતરે કઈ આપણે જોવા જવાના છીએ નહીં। હવે છઠ્ઠી આકૃતિ, જે આપણે કીધું તું આના બહુ ઉપયોગો કીધા હતા, સૌથી અગત્યની આકૃતિ અને સૌથી સારી આકૃતિ, જેની અંદર વસ્તુનું સ્થાન છે એ ઓપ્ટિકલ સેન્ટર અને એફની વચ્ચે આપણે રાખવાનું છે, ઓપ્ટિકલ સેન્ટર અને એફની વચ્ચે। સૌથી વધારે ઉપયોગ, વ્યવહારિક રીતે ઉપયોગમાં આવતી આકૃતિ છઠ્ઠી આકૃતિ છે, કે જેમાં આપણે બિલોરી કાચથી વસ્તુનું મોટું પ્રતિબિંબ જોઈ શકીએ છીએ। તો અહીંયા આગળ નાની એવી એક વસ્તુ આપણે મૂકવાની, વસ્તુ તરીકે એકદમ નાની, કેમ કે પ્રતિબિંબ આપણને મોટું મળવાનું છે, બરાબર? ત્યાર પછી હવે આપણે નિયમ પ્રમાણે કિરણ નંબર ત્રણ પહેલા, તો કિરણ નંબર ત્રણ છે એ ઓપ્ટિકલ સેન્ટર અને વસ્તુની ટોચ એની અંદરથી પસાર થશે, તો આવી રીતે વસ્તુની ટોચ લેવાની અને ઓપ્ટિકલ સેન્ટર લેવાનું, અને આવી રીતે પહેલા કિરણ નંબર ત્રણ છે એ આવી રીતે આમ પસાર કરી દેવાનું। કિરણ નંબર ત્રણ વસ્તુની ટોચમાંથી આપણે આમ પસાર કર્યું, બરાબર? એટલે કિરણ નંબર ત્રણ થઈ ગયું। હવે કિરણ નંબર એકનો ગુણધર્મ આપણને ખબર છે, મુખ્ય અક્ષને સમાંતર જાય, એટલે મુખ્ય અક્ષને સમાંતર ગયું, વક્રીભવન પામીને એફમાંથી પસાર થાય, એફ દોર્યો નથી, અહીંયા એફ દોરવામાં ધ્યાન રાખવાનું કે પ્રતિબિંબ પાછું નોટ નહીં બહારનું નીકળી જાય, બરાબર? એટલે આવી રીતે એફ એવી રીતે પસંદ કરવાનો કે અહીંયા નોટની અંદરની અંદર પ્રતિબિંબ રહે, એટલે કિરણ એવી જગ્યાએ છેદે, ફૂટપટ્ટી આપણા હાથની વાત છે, બરાબર? એટલે અહીંયા આગળ કિરણ નંબર એક, અહીંયા આગળ એફમાંથી પસાર થયો, મુખ્ય અક્ષને સમાંતર ગયું, એફમાંથી પસાર થયું, અહીંયા આગળ જ્યાં બે કિરણ છેદે છે ત્યાં આપણને પ્રતિબિંબ મળે, આભાસી ચતું અને વસ્તુ કરતાં મોટું પ્રતિબિંબ અહીંયા આગળ મળે છે। આ આકૃતિ નંબર છ થી નામ આપી દેવાનું એ પ્રાઇમ બી પ્રાઇમ, વસ્તુનું નામ એ બી, વસ્તુનું સ્થાન ઓપ્ટિકલ સેન્ટર અને એફની વચ્ચે, ઓપ્ટિકલ સેન્ટર અને એફની વચ્ચે વસ્તુ પડી છે, અને આભાસી ચપટું અને મોટું પ્રતિબિંબ હીરાવાળા, પછી ઘડિયાળવાળા, પછી વ્યસ્તરેખાવાળા, નાના અક્ષર મોટા જોવાવાળા, માઇક્રોસ્કોપવાળા,
જે નાની વસ્તુને મોટી જોવે છે આ સિદ્ધાંત પ્રમાણે જોવે છે. વસ્તુને ઓપ્ટિકલ સેન્ટરને એફની વચ્ચે રાખીએ એટલે પ્રતિબિંબ આભાસી છતું અને મોટું પડે. બિલોરી અર્થ કે બહિર્ગોળ લેન્સનો સિદ્ધાંત. હવે અંતર્ગોળ, તો અંતર્ગોળ લેન્સ જે છે એના જેવી આકૃતિ અંતર્ગોળ બહિર્ગોળ અરીસાની હતી. બહિર્ગોળ અરીસો બરાબર અંતર્ગોળ લેન્સ, અંતર્ગોળ અરીસો બરાબર બહિર્ગોળ લેન્સ, બેની આકૃતિઓ સરખી છે. તો અંતર્ગોળની અંદર એક જ આકૃતિ છે, એમાં વસ્તુનું સ્થાન છે એ ગમે ત્યાં મૂકવાનું. અહીંયા આપણે લખી નાખીએ, પેલા લખી નાખીએ કે વસ્તુનું સ્થાન ક્યાં, કે વસ્તુનું સ્થાન તો કે લેન્સની સામે. વસ્તુ છે એ તમારે લેન્સની સામે ગમે ત્યાં મૂકી શકાય, વસ્તુ લેન્સની સામે, બરોબર છે. પછી પ્રતિબિંબ ક્યાં પડશે, કે પ્રતિબિંબનું સ્થાન છે એ છે વસ્તુ તરફ, ગમે ત્યાં પડે એ વસ્તુ તરફ હશે, બરોબર. પછી પ્રતિબિંબ છે એનો પ્રકાર કેવો હશે, તો કે પ્રતિબિંબ છે એ ચતુ હશે અને આભાસી હશે, આભાસી અને ચતુ. અને એનું પરિમાણ કેવું હશે, તો કે પરિમાણ એ વસ્તુ કરતા નાનું હશે. સેમ બહિર્ગોળ અરીસા જેવો થાય, કોઈ પણ એક જગ્યાએ આપણને જ્યાં ફાવે આના જેવી જ આકૃતિ છે, આપણને ફાવે ત્યાં આગળ આપણે મૂકી દેવાનું, બરોબર છે. પછી આપણે એને દોરી નાખવાનું જે રીતે આપણને અનુકૂળ આવે, બરોબર, એ રીતે જ આપણે આકૃતિ દોરવાની છે. ઓકે, તો પહેલા આપણે વસ્તુને મૂકી દઈએ લેન્સની સામે ગમે તે જગ્યાએ. અહીં આપણે લેન્સની સામે વસ્તુને ગોઠવી દઈએ છીએ, વસ્તુને આપણે લેન્સની સામે ગોઠવી દઈએ. વસ્તુ થોડીક મોટી દોરવી, કારણ કે પ્રતિબિંબ છે એ નાનું પડવાનું છે, આપણે નાનું લખ્યું એટલે પ્રતિબિંબ નાનું આવશે. અહીં આપણે વસ્તુ ગોઠવી એ બી. ત્રણ કિરણ આપણે જાણીએ છીએ, કિરણ નંબર ત્રણ, કિરણ નંબર ત્રણ છે વસ્તુની ટોચ અને ઓપ્ટિકલ સેન્ટર એમાંથી પસાર થાય છે, એટલે ઓપ્ટિકલ સેન્ટર અને વસ્તુની ટોચમાંથી પસાર થયું કિરણ નંબર ત્રણ. તીર ખાસ દોરી નાખવાનું, તીર વગરની આકૃતિમાં ઝીરો થાય છે. ત્યાર પછી કિરણ નંબર એક, કિરણ નંબર એકની આપણને ખબર છે મુખ્ય અક્ષને સમાંતર જશે, મુખ્ય અક્ષને સમાંતર જઈ અને પછી એ એફમાંથી પસાર થશે. અહીં આગળ ધ્યાન એ રાખવાનું કે જે બાજુ વસ્તુ પડી છે એ જ બાજુને એફનો ઉપયોગ કરવાનો. એફ આપણે હજી ક્યાંય દોર્યો નથી તો દોરવાનો નહીં, પેલા ફૂટપટ્ટી મૂકી અને બધું ચેકિંગ કરી લેવાનું કે કઈ જગ્યાએ આ પ્રતિબિંબ જોઈએ છે, પછી કરવાનું. તો અહીંયા આગળ મારે પ્રતિબિંબ જોઈએ છે એટલે અહીંયા આગળ મેં રાખી, બરાબર છે. તો અહીંયા આગળ મારો થઈ ગયો એફ. બંને કિરણ જ્યાં છેદે છે ત્યાં આપણું પ્રતિબિંબ પડે છે, તો બંને કિરણ અહીંયા છેદે છે, જ્યાં છેદે છે ત્યાં પ્રતિબિંબ પડશે, એટલે અહીંયા આગળ પ્રતિબિંબ પડે છે. પ્રતિબિંબ જે પડે છે ઈ એ પ્રાઇમ બી પ્રાઇમ, આભાસી ચતુ અને નાનું પ્રતિબિંબ છે એ પડે છે. તો અહીંયા આગળ આ આકૃતિ હતી અંતર્ગોળ લેન્સની હતી. તો અંતર્ગોળ લેન્સની અંદર એક જ આકૃતિ છે, એક આકૃતિ છે એ મુખ્ય કેન્દ્રની વ્યાખ્યાવાળી છે, એ આપણે દોરતા નથી, બાકી એક જ આકૃતિ એની અંદર છે એટલે એક જ આકૃતિ આપણે દોરવાની. અહીંયા આગળ અરીસાની લેન્સની બધી આકૃતિઓ પૂરી થઈ. ફરીથી યાદ રાખવાનું, અંતર્ગોળ લેન્સ છે એ બહિર્ગોળ અરીસા જેવો છે અને અંતર્ગોળ અરીસો છે એ બહિર્ગોળ લેન્સ જેવો છે. આપણે અંતર્ગોળ અરીસાની અંદર છ આકૃતિ હતી તો બહિર્ગોળ લેન્સની અંદર એ છ આકૃતિ થઈ. બહિર્ગોળ અરીસામાં એક જ આકૃતિ હતી તો અંતર્ગોળ લેન્સમાં પણ એક જ આકૃતિ થઈ છે, બરાબર. હવે આપણે નાનો એવો પ્રશ્ન આવે છે કે લેન્સનું સૂત્ર કોને કહેવાય, જેવી રીતે અરીસાનું સૂત્ર આવ્યું હતું એવી રીતે લેન્સનું સૂત્ર. તો આ બંને સૂત્ર છે એ પહેલા ભૂતકાળમાં સાબિત કરવાના આવતા હતા, હવે ખાલી એ સૂત્ર છે એ લખવાનું જ આવે છે. લેન્સનું સૂત્ર લખો, અરીસામાં જેવું હતું કોપી ટુ કોપી એ રીતે અહીંયા છે, બરોબર. આપણે
वस्तु ज्यां सुधी मूकी होय वस्तु अंतर तरीके ओळखे, वस्तु अंतर यु प्रतिबिंब जे मळे ई अंतर ने आपणे प्रतिबिंब अंतर तरीके ओळखे, अने केंद्र लंबाई वस्तु अंतर यु प्रतिबिंब अंतर वी अने केंद्र लंबाई एफ एनी वच्चे संबंध दर्शावता सूत्र ने वच्चे संबंध दर्शावता सूत्र ने लेंस नु सूत्र कहेवामां आवे छे। ओला सूत्र में अरीसाना सूत्र में लेंस ना सूत्र में एक ज वस्तु में फेर छे, ओला में प्लस हतुं अहींया आगळ माइनस आवशे, एक ना छेद में वी माइनस एक ना छेद में यू बराबर एक ना छेद में एफ। प्लस करना को तो अरीसा नु थी, माइनस करना को तो लेंस नु सूत्र थी जाए। तो आटलू खाली सूत्र नी अंदर लखवानुं हतुं। त्यार पछी ओला जेवो ज प्रश्न छे, लेंस नी लेंस छे एना प्रतिबिंब नी मोटवणी, लेंस नु जे प्रतिबिंब आपणे मेळवीए ई लेंस नु प्रतिबिंब छे एनी मोटवणी, अरीसा नी अंदर जेवी मोटवणी हती एवी ज मोटवणी अहीं आगळ छे, थोड़ो फेरफार छे। ईनो ई ज वस्तु छे के प्रतिबिंब नी ऊंचाई अने वस्तु नी ऊंचाई नो गुणोत्तर, बराबर प्रतिबिंब छे एनी ऊंचाई, प्रतिबिंब नी ऊंचाई अने वस्तु नी ऊंचाई, प्रतिबिंब नी ऊंचाई अने वस्तु नी ऊंचाई एनो आ गुणोत्तर लीधो। गुणोत्तर ने शुं कहेवामां आवे छे, गुणोत्तर ने मोटावणी कहेवामां आवे छे। मोटावणी नी संज्ञा छे ई एम छे, प्रतिबिंब नी ऊंचाई एच प्राइम ने वस्तु नी ऊंचाई एच, એટલે એમ બરાબર એચ પ્રાઇમ ના છેદમાં એચ। ત્યાર પછી આપણે કીધું હતું કે વસ્તુ અંતર અને પ્રતિબિંબ અંતર એની ઉપરથી શોધી શકાય, તો વસ્તુ અંતર છે ઈ જો યુ હોય અને પ્રતિબિંબ અંતર વી હોય, વસ્તુ અંતર યુ અને પ્રતિબિંબ અંતર વી હોય બરોબર છે, તો જે મોટવણી છે કઈ રીતે થાય, તો કે મોટવણી એમ બરાબર વીના છેદમાં યુ થાય। એટલે આમ જોઈએ તો મોટવણી છે વીના છેદમાં યુ બરાબર એચ પ્રાઇમના છેદમાં એચ છે એ થાય છે। અરીસામાં માઇનસમાં આવતી હતી, અહીંયા આગળ પ્લસમાં આવે છે, એટલો ફેર છે। હવે એક લેન્સ છે એનો એની નાની એવી ટૂંક નોંધ છે, ટૂંક નોંધ આપણે કરી નો પાવર કહેવામાં આવે છે, પાવર વિશે વાત કરી લીધી એટલે ખબર પડી જાય આપણને કે લેન્સનો પાવર કોને, પાવર બહુ અગત્યની વસ્તુ છે। કોઈ પણ લેન્સ છે એની કિંમત એના પાવર ઉપરથી થાય, આપણે એની કિંમત છે એ બે માર્કના આધારે થાય। લેન્સનો પાવર પાવર કોને કહેવામાં આવે છે આપણે જોઈ લઈએ। પાવરની સંજ્ઞા છે એ છે પી, પાવરની સંજ્ઞા પી છે। તો પહેલા આપણે એની વ્યાખ્યા લઈએ કે લેન્સનો પાવર કોને કહેવામાં આવે છે। સુંદર મજાની વ્યાખ્યા છે નાની એવી એકદમ, લેન્સની કોઈ પણ લેન્સ હોય લેન્સની કેન્દ્ર લંબાઈના વ્યસ્તને, લેન્સની કેન્દ્ર લંબાઈના વ્યસ્તને લેન્સનો પાવર કહે છે। લેન્સની કેન્દ્ર લંબાઈના વ્યસ્તને લેન્સનો પાવર પી કહે છે। સૂત્ર લખવું હોય તો સૂત્ર બહુ સરસ મજાનું થાય, પી બરાબર એકના છેદમાં એફ, એફ એટલે કેન્દ્ર લંબાઈ, આનું એકમ બનાવવો હોય તોય બને બરોબર, એક ઉપર છે અંશમાં અને ઓલો એ છેદમાં છે, તો લંબાઈનો એકમ મીટર, તો એકના છેદમાં મીટર, તો એકના છેદમાં મીટર એને આપણે મીટર ઇન્વર્સ કહી શકીએ,
અને આનો ડોક્ટરોએ એકમ પાડ્યો ડાયોપ્ટર. ડાયોપ્ટર ડાયોપ્ટર એટલે ડી. એટલે આપણને બોર્ડની પરીક્ષા પૂછે કે લેન્સના પાવરનો એકમ લખો, તો લેન્સના પાવરનો એકમ ડાયોપ્ટર ડી, અથવા તો બીજો એકમ થાય મીટર ઇનવર્સ. હવે એની વચ્ચે સંબંધ શું છે આપણે જોઈએ. એટલે આપણને એમ કહે કે જો એને લેન્સની કેન્દ્ર લંબાઈ છે એ એક મીટરની રાખી હોય, લેન્સની કેન્દ્ર લંબાઈ એક મીટર હોય બરોબર છે, તો વન ડી એટલે એક ડાયોપ્ટર એના બરાબર એક મીટર ઇનવર્સ છે એ થાય છે. એક મીટર બરાબર એક ડાયોપ્ટર મીટર ઇનવર્સ, એક મીટર બરાબર એક ડાયોપ્ટર એક મીટર ઇનવર્સ એવું થાય છે. એક મીટર કેન્દ્ર લંબાઈ વાળા એક મીટર કેન્દ્ર લંબાઈ ધરાવતો હોય એવો લેન્સ હોય એનો પાવર છે એક ડી જેટલો થાય. એક મીટરની કેન્દ્ર લંબાઈ ધરાવતો લેન્સનો પાવર એક ડી જેટલો થાય છે. બીજી એક વસ્તુ અહીંયા યાદ રાખવાની કે કોઈ પણ બહિર્ગોળ લેન્સ હોય, કોઈ પણ લેન્સ છે બહિર્ગોળ લેન્સ હોય, તો બહિર્ગોળ લેન્સ છે એનો પાવર છે, બહિર્ગોળ લેન્સનો પાવર એ કાયમ ધન હોય છે. અને અંતર્ગોળ લેન્સ છે, અંતર્ગોળ લેન્સનો પાવર છે એ કાયમ ઋણ હોય છે. આ એક યાદ રાખવાનું. આપણને ડોક્ટર જ્યારે આંખના નંબર કાઢવાનું કહે ત્યારે જે એક નંબર ને બે નંબર ને દોઢ નંબર ને જે બધા નંબર આવે છે એ નંબર એ બીજું કાંઈ નથી, એ નંબર છે એ લેન્સનો પાવર છે. બરાબર. દાખલા તરીકે આપણને એમ કહે કે ભાઈ લેન્સનો પાવર છે એ પ્લસ 2.0 ડી છે, તો એનો અર્થ શું થાય કે પેલું તો એ પ્લસ આવ્યું એટલે એ ધન છે એટલે બહિર્ગોળ લેન્સ હશે, અને બહિર્ગોળ લેન્સ હશે અને એની કેન્દ્ર લંબાઈ અહીંયા આગળ આપણને કેન્દ્ર લંબાઈ અને પાવર ગોતવાનું છે. આપણે ઉદાહરણ લઈએ, ધારો કે આપણને એમ કહે કે એક લેન્સ છે, એક બહિર્ગોળ લેન્સ છે બરોબર છે, બહિર્ગોળ લેન્સ અને બહિર્ગોળ જે લેન્સ છે એનો એની કેન્દ્ર લંબાઈ એટલે એફ. ધારો કે એની કેન્દ્ર લંબાઈ છે એ પ્લસ 0.5 મીટર છે, તો આપણને એમ કે એનો પાવર છે એ શોધો. તો પેલા સૂત્ર લખી નાખવાનું, પી બરાબર એકના છેદમાં એફ. એકના છેદમાં એફ એટલે કેટલું થાય, તો કે એકના છેદમાં આ 0.5 આવ્યું બરોબર. તો અહીંયા આગળ આના છેદમાં 10 આવે, છેદનો છેદ અંશમાં જાય એટલે 10 ઉપર આવે અને 5 છેદમાં આવે, અને એ ઉપર આવે એટલે અહીંયા 5 2 10 થાય. 10 થાય એટલે પી બરાબર આપણને પ્લસ 2.0 ડી મળે. પ્લસ 2.0 ડી એટલે આ પ્લસ નંબર થયો. ચશ્માનો નંબર હોય તો પ્લસ 2 એટલે એ આપણને 0.5 મીટરની કેન્દ્ર લંબાઈ ધરાવતો બહિર્ગોળ લેન્સની અંદરથી કાપીને ચશ્મા બનાવી દઈએ. ખાસ ધ્યાન એ રાખવાનું કે અહીંયા 0.5 મીટર રાખ્યું છે. અમુક વખતે એવું કરે કે 500 સેન્ટીમીટર આપે, 500 સેન્ટીમીટર, તો 500 સેન્ટીમીટરને મીટરમાં કન્વર્ટ કરીને પછી લખવાનું બરોબર છે. અથવા તો 50 સેન્ટીમીટર આપે કે ભાઈ 50 સેન્ટીમીટર ધરાવતો છે, 50 સેન્ટીમીટર હોય તો 50 સેન્ટીમીટરને પહેલાં મીટરમાં કન્વર્ટ કરવાના. જો સીધે સીધા 50 અહીંયા લખી નાખો તો અહીંયા જવાબ ખોટો આવે. ખાસ ધ્યાનમાં રાખવાનું, ઘણીવાર આવી ભૂલ થાય છે. એ લોકો સેન્ટીમીટરમાં આપે, આપણે કેન્દ્ર લંબાઈનો વ્યાસ એકના છેદમાં 50 કરીને આવતા રહીએ અને 0 લઈને આવતા રહીએ બરાબર. તો આવી રીતે બહિર્ગોળ લેન્સ હોય તો એનો પાવર ધન હોય, અંતર્ગોળ લેન્સનો પાવર ઋણ હોય, આવી રીતે પાવર ગોતાય. પાવર ઉપરથી કેન્દ્ર લંબાઈ મળે, કેન્દ્ર લંબાઈ ઉપરથી લેન્સનો પાવર મળે છે. તો આ છે આ પાઠનો છેલ્લો પ્રશ્ન હતો. એની અંદર 2 માર્કની અંદર 3-4 વખત પૂછાઈ ગયો છે, પાવર ઉપરથી કેન્દ્ર લંબાઈ અને કેન્દ્ર લંબાઈ ઉપરથી પાવર. સ્વાધ્યાયની અંદર પ્રશ્ન નંબર 16 અને પ્રશ્ન નંબર 17 આ પ્રકારના છે, તો એની એ પ્રેક્ટિસ કરી નાખી બરોબર. તો લેન્સના પાવરની સાથે પાઠ નંબર 10 છે એ આપણે અહીંયા પૂરો કરીએ છીએ.